એક ભાઈ છે ને ઘરની અંદર રોજ બોલ્યા કરે, જબ તુમ આયે જગ તમે શું હે, જગ હસે તુમ રોય, અબ કરણી એસી કર ચલો તુમ હસો જગ. આખો દિવસ દિવસમાં 25 વખત બોલે એટલે એની વાઈફ કંટાળી ગઈ. શું માંડ્યું છે આખો દિવસ તમે આ જપ તુમ આયે જગત મેં, તમારા પાછળ હું નથી રડવાની જાઉં, એટલી કંટાળી ગઈ. ઓલાએ કીધું કે તું રડે કે ન રડે પણ 10 જણા તો રડવાના છે, કોણ રડવાનું છે? ઈ કે પેલા તો આપણે જેના ઘરમાં છે ને ભાડાના ઘરમાં, એ 10 મહિનાનું હજી ભાડું આપ્યું નથી, ભાડા વાળો રડવાનો છે, શાકભાજી વાળો રડવાનો, છાપા વાળો રડવાનો છે, દૂધ વાળો રડવાનો છે. તમે આવી જ રીતના બધાને રડાવવાના છો. તમે ક્યારે રડ્યા? કોને રડાવ્યા એ મારે નથી જોવું, તમને કોણે રડાવ્યા મને એ જવાબ આપો. તમારા સ્વાર્થ ખાતર તમે ઘણી વખત રડ્યા છો, તમને કહી દઉં, તમે જે દિવસે જન્મ્યા ને તે દિવસે તમે હો કે હું હોઉં બધા રડતા આવ્યા હતા. વેરી ફર્સ્ટ ડે આપણે રડ્યા, ખૂબ રડ્યા છે. મા બાપ હસતા હતા, આપણે રડતા હતા, કારણ કે 9 મહિનાની પીડામાંથી જયારે માણસ છે ને જેલમાંથી છૂટે ને ત્યારે એની આંખમાં શું હોય? આંસુ હોય. કારણ કે એને 9 મહિના જેલમાં રહ્યો ને 9 મહિનાની પીડા યાદ આવે, હાશું મુક્ત થયો અને પોકે પોકે રડે છે. 9 મહિનાની કેદમાંથી આપણે મુક્ત થયા એ દિવસે ધ્રુસકે ધ્રુસકે રડ્યા છે. જરાક મોટા થયા, ભૂલો કરતા હતા, મા બાપ આપણને લાફા મારતા હતા, લાકડીઓ ફટકારતા હતા, એ દિવસે આપણે રડતા હતા, રડ્યા. પછી સ્કૂલમાં ગયા ત્યારે તોફાન કર્યા હશે, ત્યારે ટીચરે તમને પનિશમેન્ટ આપી ત્યારે રડ્યા હતા, રડ્યા હતા કે નતા રડ્યા? ઓર આગે તમે કોલેજમાં ગયા, કોઈ પ્રેમિકાએ તમને દગો આપી દીધો ત્યારે ખૂણામાં બેસીને રડ્યા હતા, રડ્યા હતા. ચલો એમાંથી બહાર નીકળ્યા, પછી શું થયા? તમારા લગ્ન થયા. ઓહો, લગ્ન થાય ને એટલે આખી આંસુની ઓપન યુનિવર્સિટી ખુલી જાય. કઈ વાત કરવા જેવી જ નથી. એક ભાઈ કેમેરા સામે ઉભો હતો ને, ફોટોગ્રાફર કે સ્માઇલ પ્લીઝ, સ્માઇલ પ્લીઝ, ઓલાને સ્માઇલ જ ના આવે. અમારા ભરતભાઈ હસે છે પણ તમને હસાવતા નથી, ફોટોગ્રાફર ખુદ હસે છે. ઓલો કે સ્માઇલ પ્લીઝ, સ્માઇલ પ્લીઝ, પણ ઓલો સ્માઇલ જ ના આવે. આમ દિવેલિયા પીધેલું જેવું મોઢું કે ભાઈ આવા ફોટા થોડા ભાઈ, કઈક તો હસો. આ લોકોને છે ને હવે ફિલોસોફર પણ બનવું પડે, ફોટોગ્રાફરની સાથે ફિલોસોફર. એક કામ કરો, તમારો કોઈ સારો પ્રસંગ યાદ કરો. ફોટોગ્રાફરે કીધું તમારો કોઈ સારો પ્રસંગ યાદ કરો, ઓલાને કઈ યાદ જ ના આવે. સ્વીટ મેમરી, સ્વીટ મેમરી, તોય ના આવે. એટલે એને કીધું તમારો મેરેજનો દિવસ યાદ કરો, અને જેવું કીધું એટલે ઓલો તો પોકે પોકે રડવા જ પડ્યો. ત્યાં બધી મોકળ એ દિવસથી મંડાળી છે. આખા જગતમાં તમે જાઓ, કોઈ પણ સ્ત્રીને તમે 11 પ્રશ્ન પૂછો, જવાબ એક સરખો જ આવશે, ગેરંટી. ઇન્ડિયામાં જાઓ, પાકિસ્તાનમાં જાઓ, ઓસ્ટ્રેલિયામાં જાઓ, ન્યુઝીલેન્ડમાં જાઓ, જર્મનીમાં જાઓ, જાપાનમાં જાઓ, આફ્રિકામાં જાઓ, અમેરિકામાં જ્યાં જાઓ ત્યાં હું તમને જે 11 પ્રશ્ન આપું છું ને, ક્યાંય જતા નહીં, ખાલી ઘરે જઈને પૂછજો. અને તમને કહું ગેરંટી સાથે, પછી અંદર અંદર તમે લોકો મ્યુચ્યુઅલ અંડરસ્ટેન્ડિંગ અંદર અંદર વાત કરી લેજો કે મેં પૂછા ઉસને ક્યાં જવાબ દે, તુને પૂછા તારી વાઇફ કો ઉસને ક્યાં, સેમ સેમ આન્સર હોગા, ક્વેશ્ચન ભી સેમ, આન્સર ભી સેમ. તમે જોજો, ઘરે જઈને પૂછજો આ ભાતમાં પાણી કેમ છે, કે ભાતમાં પાણી કેમ છે, તો કે ચોખા નવા છે ને એટલે. અચ્છા રોટલી કેમ કડક થઈ ગઈ છે, થાય છે કે નતો થી ક્યારે રોટલી કડક, ત્યારે એનો જવાબ શું હશે ખબર છે? આ લોડ બરાબર દળાયો નથી ને એટલે. આ રેડીમેડ જવાબ હશે. જોજો તમે એને કહેશો ને ચા એટલી મીઠી કેમ છે, તમે ક્યાં સાકર સરખી લાવો છો, ગાંગડે ગાંગડા લાવો છો પછી મીઠી જ થાય ને. અને તમે એને કહેશો એ તો પૂછશો ને તમે કે ચા કેમ પતલી થઈ છે, દૂધ જ પતલું છે, હું શું કરું? તમે ઘરે જો વેલા પહોંચશો ને, તમે જો ઘરે વેલા પૂછો તો એ શું કે કેમ આજે ટીવીમાં ક્રિકેટની મેચ છે, હાચું બોલો, પૂછે છે કે નહીં? અને જો મોડા પહોંચ્યા, હું બોલું કે તમે બોલો, તમે બોલો છો કોની સાથે ગુડાણા હતા?
તમને એમ ક્યાંય કે અહીંયા બહુ ચીજ સસ્તી મળે છે કોઈ વસ્તુ તો હું લઈ આવું ને એને સરપ્રાઈઝ આપું, અને તમે આમ સસ્તી ચીજ લઈને ઘરે પહોંચો ને જો હું તારા માટે આ લઈ આવ્યો સાવ સસ્તી, તમને આવા ખર્ચા કરવાનું કોને કીધું તું? અને જો મોંઘી લેવા, તમને તો બધા ઉલ્લુ જ બનાવે છે, કાંઈ લેતા આવડતું. તમે રસોઈના વખાણ કરો ને તોય પ્રોબ્લેમ. શું કે રસોઈના વખાણ કરશો ને તે રોજ આવી જ બનાવું છું, અને જો ભૂલ કાઢીને આ ઘરમાં મારી કોઈને કદર જ નથી. અને જો કોક દાડે તમારે ત્યાં વર્લ્ડ કપ રમાઈ ગયો, જીભા જોડી બહુ થઈ ગઈ ને, તો એક વાક્ય તો મળે મળે ને મળે જ, આ તો હું છું તે રહી બીજી હોય.